નમસ્કાર, વીટીવીની વિશેષ રજૂઆતમાં હું છું જગદીશ. દેશ અને માનવતા માટે જે કે કરવાની ઉમ્મીદ મારા મનમાં હતી તેનો 1000મો ભાગ પણ હું પૂરો નથી કરી શક્યો. જો હું આઝાદી સુધી જીવતો રહ્યો હોત તો તેને 100% પૂર્ણ કરત. આ શબ્દો છે 23 વર્ષના યુવાનના, જે જેલમાં બેઠા બેઠા પોતાની જીવનની આખરી ઘડીની રાહ જોઈ રહ્યો હતો. એ યુવાન એટલે શહીદ વીર ભગતસિંહ. ત્યારે આ જ વીરની જીવન યાત્રાની સફર કરીશું આજની અમારી વિશેષ રજૂઆત રંગ દે બસંતીમાં. 8 વર્ષના બાળકના વિચારો આટલા મક્કમ કેવી રીતે હોઈ શકે, આ સવાલ તમને જરૂર થયો હશે. પરંતુ આ કોઈ સામાન્ય બાળકના વિચારો નહોતા, આ તો શહીદ વીર ભગતસિંહના વિચારો હતા. જી હા, તમે જ વિચારો, જે બાળકના બાળપણમાં જ ક્રાંતિકારી વિચારોના બીજ રોપાયા હોય તેની યુવાનીમાં ક્રાંતિની તે કેવી મશાલ પ્રજ્વલિત કરે. ભગતસિંહે પણ કંઈક આવું જ કર્યું હતું. ભગતસિંહમાં જીવનનો આ પહેલો પ્રસંગ હતો જ્યારે તેમના પરિવારને તેમની ભીતરની દેશભક્તિની જ્યોતના દર્શન થયા. 13 એપ્રિલ 1919નો જલિયાવાલા કાંડ. ભગતસિંહે જ્યારે જલિયાવાલા હત્યાકાંડના સ્થળની મુલાકાત લીધી ત્યારે તેમનું હૃદય થડકાર ચૂકી ગયું. બાળ માણસ પર જલિયાવાલા કાંડની લોહિયાળ યાદો એટલી જડબે સલાક રીતે અંકાઈ ગઈ કે એક ક્ષણ તેઓ જીવનના અંત સુધી ન ભૂલી શક્યા. એ દિવસે તેમણે શહીદોના લોહીથી લથપથ માટીની એક બોટલ ભરી લીધી, સાથે લીધા પ્રણ, જ્યાં સુધી દેશને અંગ્રેજોની ગુલામીમાંથી છોડાવીશ નહીં ત્યાં સુધી હું ચંપીશ નહીં. આ પ્રણ કોઈ બાળકના નહોતા, પરંતુ દેશના એક વીરના હતા, જે આગળ જતા અંગ્રેજોના નાકમાં દમ લાવી દેવાનો હતો. એક નિર્ણયથી ગાંધી પ્રત્યેનો મોહભંગ. જલિયાવાલા કાંડ બાદ ભગતસિંહ નાની મોટી ક્રાંતિકારી પ્રવૃત્તિમાં હિસ્સો લેતા, એવામાં ગાંધીજીએ સ્વદેશી ચળવળની શરૂઆત કરી. ભગતસિંહને લાગ્યું કે બસ હવે તો આઝાદી મળીને જ રહેશે. પરંતુ રેડિયો પર જાહેર થયેલા એક સમાચારે ભગતસિંહના વિચારો જડ મૂળથી જ બદલી નાખ્યા. આ ભગતસિંહ અને ગાંધીજીના વિચારોની પહેલી તિરાડ હતી જે સમયની સાથે વધતી રહી. સરદાર કિશનસિંહ અને વિદ્યાવતી કોરના પુત્ર ભગતસિંહના લોહીમાં જ દેશભક્તિ વહેતી હતી. ઘરનું વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયેલું હતું. આ એક શીખ પરિવાર આર્ય સમાજના મહર્ષિ દયાનંદ વિચારધારાથી પ્રભાવિત હતું. ભગતસિંહના કાકા અજીતસિંહ પણ એક ક્રાંતિકારી હતા. બ્યુરો રિપોર્ટ, વીટીવી ન્યૂઝ. બાળપણ વીત્યું, યુવાની આવી. કોઈ સામાન્ય યુવાન હોત તો યુવાની તો મિત્રો સાથે મટર ગશ્તી કરવામાં કે પછી પ્રેમની પાછળ પાગલ થઈને વિતાવી દેત. પણ ભગતસિંહ કોઈ સામાન્ય યુવાન નહોતા, તો પછી તેમની યુવાનીના કિસ્સા બીજા યુવાનો જેવા સામાન્ય કેવી રીતે હોઈ શકે? કોલેજના એક સમારોહમાં એ સમયે ભગતસિંહે કંઈક આવી જ રીતે અંગ્રેજો માટેની નફરત બેખોફ રીતે વ્યક્ત કરી હતી. આ જ સમયે તેમના જીવનમાં બે એવા મિત્રો સાથે મુલાકાત થઈ જેણે છેલ્લા શ્વાસ સુધી મિત્રતા નિભાવી. આ મિત્રો એટલે શહીદ વીર સુખદેવ અને શહીદ વીર રાજગુરુ. કોલેજ સમયમાં પણ અંગ્રેજો સાથે નાની મોટી લડાઈ ચાલતી રહેતી. લગ્નના બંધન રહ્યા અળગા. ભગતસિંહના વિચારો અને તેમની દેશભક્તિ તેમના પરિવારથી છુપી નહોતી. તેમના માતા પિતાને ભગતસિંહની ચિંતા રહેવા લાગી. પુત્ર દેશ માટે ક્યાંક મૃત્યુ તરફ ડગ ન માંડે તે પહેલા જ તેને વિવાહના બંધનમાં બાંધવાનું તેમણે નક્કી કરી લીધું. પરંતુ ભગતસિંહ લગ્નના બંધનમાં બંધાવા નહોતા માંગતા, એટલે જ તો તેમણે એક પત્ર લખીને ઘરનો ત્યાગ કરી દીધો. વીર સાવરકરની મુલાકાતે આપી દિશા, આઝાદ સાથે થઈ પહેલી મુલાકાત. ભગતસિંહ જ્યારે રામપ્રસાદ બિસ્મિલને મળ્યા ત્યારે કાંકોરી લૂંટની યોજના ઘડાઈ રહી હતી. બિસ્મિલે ત્યાં જ તેમના વિચારોની પરીક્ષા લેવાનું શરૂ કર્યું. પરંતુ ભગતસિંહના વિચારોની અડગતા તેમના અસ્તિત્વના અણુ અણુમાં છે તેનો પુરાવો તેમણે સરળતાથી આપી દીધો. ભગતસિંહ આઝાદના ક્રાંતિકારી દળમાં સામેલ તો થઈ ગયા, જોકે કાંકોરી લૂંટ બાદ રામપ્રસાદ બિસ્મિલ પોલીસના હાથે ઝડપાઈ ગયા ને આઝાદ રહ્યા.
ટાકોરી લૂંટ બાદ આઝાદના મોટા ભાગના સાથી મિત્રો જેલમાં બંધ થઈ ગયા ત્યારે ભગતસિંહ તેમની પાર્ટીમાં નવા પ્રાણ પૂર્યા નવા વિચારોના સિંચન સાથે પાર્ટીને એક નવો જ ચહેરો આપ્યો બ્યુરો રિપોર્ટ વીટીવી ન્યૂઝ તો ભગતસિંહની આજે શહીદી પુણ્યતિથિ છે આજે શહીદ ભગતસિંહ શહીદ થયા હતા તેને લઈને અનેક ઇતિહાસ આગળ પણ જોઈશું આપણે એક બ્રેક બાદ વેલકમ બેક ખૂબ જ ખુશ નસીબ હશે એ કોખ અને ગર્વથી ફૂલી નહીં સમાઈ હોય એ પિતાની છાતી કે જે દિવસે દેશની આઝાદી માટે તેમના લાલે ફાંસીને હસતા હસતા સ્વીકારી આજે એ જ મા બાપના આંખના તારાની અને ભારતના સપૂતની પુણ્યતિથિ છે તો મિત્રો વીટીવીએ તમને ભગતસિંહની શહાદને લઈ જે ગાથા તમારી સમક્ષ મૂકી તેનો ઉદ્દેશ એકમાત્ર તેમની યાદગીરી અને આવનારી પેઢીને ભૂતકાળમાં વીતેલી ક્રાંતિની એક ઝલક તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન રૂપે હાથ ધરી શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી છે 22 માર્ચ 1931 સાથીઓ સ્વાભાવિક છે કે જીવવાની ઈચ્છા મારામાં પણ હતી હું આને છુપાવવા નથી માંગતો પરંતુ હા એક શરત પર જીવતો રહી શકું છું હું કેદી તરીકે અથવા તો ગુલામ બનીને રહેવા નથી માંગતો મારું નામ હિન્દુસ્તાની ક્રાંતિનું પ્રતીક બની ગયું છે અને ક્રાંતિ દળના આદર્શો અને થયેલી કુરબાનીઓએ મને ખૂબ જ ઊંચો બનાવી દીધો છે એટલો ઊંચો બનાવ્યો છે કે જીવિત રહીને હું આનાથી ઊંચો ક્યારે બની નહીં શકું આજે મારી નબળાઈઓ પ્રજાની સામે નથી જો હું ફાંસીથી બચી ગયો તો તે જાહેર થઈ જશે અને ક્રાંતિનું પ્રતીક ચિહ્ન નબળું પડી જશે આ અહેવાલ લખાશે પરંતુ હસતા હસતા મારી થયેલી ફાંસીની શહાદતથી હિન્દુસ્તાની માતાઓ તેમની કુખમાં ઉછરતા બાળકોની ભગતસિંહ બનવાની આરઝુ વ્યક્ત કરશે અને દેશ માટે કુરબાની આપનારા યુવાનોની આબાદી એટલી વધશે કે ક્રાંતિની મશાલ ચારેકોર ઉજાગર બનશે હા એક વિચાર મારા મનમાં ચોક્કસ રટ્યા કરે છે દેશ અને માનવતા માટે જે કંઈ કરવાની ઉમીદ મારા મનમાં હતી તેનો 1000મો ભાગ પણ હું પૂરો નથી કરી શક્યો હું આઝાદી સુધી જીવતો રહ્યો હોત તો આને 100% પૂર્ણ કરત આ સિવાય મારા મનમાં ક્યારે કોઈ વિચાર ફાંસીના બચાવ માટે નથી આવ્યો હું ભાગ્યશાળી છું આ ફાંસીને લઈને ને બસ હવે તો અંતિમ ઘડીઓની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યો છું તમારો સાથી ભગતસિંહ સાંસ હે જબ તલક ન રુકેગે કદમ ચલ પડે હૈ તો મંજિલ કો પા જાયેંગે જાન પ્યારી નહીં હૈ વતન સે હમે મરતે મરતે સભી કો બતા જાયેંગે વો જવાની જો ખૂન કો જલાતી નહીં વો વતન કે લિયે રંગ લાતી નહીં દાગ લેકર ગુલામી કા ક્યું હમ જીએ सोच कर रातों को नींद आती नहीं उसे फिर्क है हर दम तर्जे जफा क्या है हमें शौक है कि सितम की इम्तहा क्या है दुनिया से क्यों खफा करे आसमां से क्यों गिला करे सारा जहां दुश्मनी सही आओ मुकाबला करे हिंदुस्तान सोशलिस्ट रिपब्लिकन एसोसिएशन इतने के આઝાદ અને ભગતસિંહની ક્રાંતિકારી પાર્ટી ક્રાંતિકારી પ્રવૃત્તિઓની અંગ્રેજોની આંખમાં કણાની જેમ ખૂંચી રહી હતી પણ એક ઘટનાએ અંગ્રેજોને આ ક્રાંતિકારીઓને જેલમાં બંધ કરવા મજબૂર કરી લીધા હત્યા બાદ ભડકી બદલાની આગ એક ક્રાંતિકારીની નિર્મમ હત્યાથી આખો દેશ શોકમાં હતો આ સમયે ભગતસિંહ ચંદ્રશેખર આઝાદ એક યોજના ઘડી રહ્યા હતા એક એવી યોજના જે અંગ્રેજી શાસનના પાયાને હચમચાવી દેવાની હતી એ યોજના હતી લાલા લજપતરાયના હત્યારા અંગ્રેજ અધિકારી સ્કોટની હત્યા હત્યાના ષડયંત્ર પર મહોર હત્યા પહેલા રેકી હત્યાને આપ્યો અંજામ હત્યા કરીને ભગતસિંહને તેમના સાથી મિત્રો ત્યાંથી નાસી છૂટ્યા પરંતુ બાદમાં તેમને જાણ થઈ
કે તેમણે સ્કોટને બદલે અંગ્રેજ અધિકારી સોન્ડર્સની હત્યા કરી હતી. હત્યાને કારણે અંગ્રેજી સરકારને વીજળીનો 440 વોલ્ટનો ઝટકો વાગ્યો. તો બીજી તરફ દેશભરમાં આ હત્યાને આવકાર મળ્યો, એટલે જ અંગ્રેજોએ હત્યારાઓની શોધ ચલાવી. શીખ યુવકની શોધમાં તેમણે કેટલાય યુવાનોને જેલ ભેગા કર્યા, પરંતુ વેશ પલટો કરીને ફરાર થવામાં ભગતસિંહ સફળ રહ્યા. અંગ્રેજોના હાથ ભગતસિંહ સુધી ન પહોંચી શક્યા, પરંતુ હત્યાથી ભગતસિંહ જે ક્રાંતિ લાવવા માંગતા હતા તે ન લાવી શક્યા. આખરે તેમણે એક બીજી યોજના ઘડવી પડી. તો આગળ પણ જોઈશું શહીદ ભગતસિંહની કેટલીક વૈચારિક ક્રાંતિની વધુ એક બ્રેક બાદ.